હેલો, શું નામ છે સર તમારું? પ્રવીણ. ઓકે, તમને શું પ્રોબ્લેમ હતી અને કેટલા ટાઈમ થયા હતી? મને કફની તકલીફ હતી વધારે. ઓકે, અને કેટલા ટાઈમ થયા હતી સર તમને? 7-8 વર્ષથી. ઓકે, તો એના માટે પહેલાં કોઈ જગ્યાએ મેડિસિન કરાવેલી? મેડિસિન ચાલુ હતી. ઓકે, તો ડૉક્ટર વિશાલ પાસે આવ્યા પછી તમને સરે શું સજેસ્ટ કર્યું? મને પંચકર્મ કરવાનું. એ કેટલા દિવસનું હતું? એ 7 દિવસનું. ઓકે, તો 7 દિવસના પંચકર્મ પછી આજે તમને કેટલો ફરક છે? મને તો ઘણો ફરક લાગ્યો. ઓકે, પર્સન્ટેજમાં કહી શકો સર? 70%. ઓકે, તો એના માટે ડૉક્ટર વિશાલ અથવા સંજીવની હોસ્પિટલ વિશે કંઈ કહેવા માંગો છો? બસ હોસ્પિટલ સારી છે અને આયુર્વેદિકનો બહુ ફાયદો થાય છે. ઓકે સર, થેન્ક યુ.